हेलो फ्रेंड्स, वेलकम बैक। संस्कृत में आज आप आगळ वधीए यूनिट 16 पुत्तलिका परीक्षा, जेनु ट्रांसलेशन थाय छे पुतळीओनी परीक्षा। तो आ टाइटल उपरथी तमने आइडिया आवी गयो हशे कि आज आप शेना विषे अभ्यास करवाना छे। तो पुतळीओनी एक बात करवानी छे जेमांथी आपणने उपदेश प्राप्त थाय छे। तो आपणा जीवन में उपदेश प्राप्त थवो ए घणो जरूरी छे। उपदेश प्राप्त थवाथी आपणा जीवन में घणा बधा सुधारा वधारा आवी शके एम छे। हवे उपदेश प्राप्त करवाना बे रस्ताओ छे कि का तो पछी सीधे सीधो डायरेक्टली आपणे कोकना मुखेथी उपदेश सांभळीए, अथवा तो बीजो रस्तो ए छे कि कोई कथा स्वरूपे आपणे उपदेश सांभळी, कथा एटले कोई वार्ता, वार्ता स्वरूपे आपणे कोई उपदेश सांभळी। तो पहला नंबरनो रस्तो छे कि कोकना मुखमांथी कहेवायेलो उपदेश ए तो लगभग बधाना माटे शक्य नथी। मोटा भागना जनमानसमां बीजा प्रकारनो रस्तो सौथी वधारे प्रचलित छे, एटले के मोटा भागना माणसोने बीजा प्रकारनो रस्तो एटले के कथा द्वारा उपदेश मळे ए वधु अनुकूळ आवे छे। तो आ रीते आजे पण आपणे एक सुंदर मजानी कथा सांभळवा जई रह्या छे, जेमांथी अंते आपणने एक सुंदर मजानो उपदेश प्राप्त थवानो छे। कथा तमने जो शॉर्टमां कहूँ तो एवी छे कि एक राजाना राजदरबारमां क्यांकथी कोईक वणिक आवे छे, अने वणिक पोतानी साथे खूब ज सुंदर एवी, दरेक रीते जोता समान लागे एवी टोटल त्रण पुतळीओने लाव्यो होय छे। त्रण पुतळीओ देखावमां कदमां बधी ज रीते समान छे अने अति सुंदर छे, जे राजाने पसंद आवी जाय छे। अने वणिक ए राजाने वेचवा माटे कहे छे, मतलब के राजाने खरीदवा माटे कहे छे कि तमे आ खरीदी लो। त्यारे राजा ए त्रण पुतळीओनुं मूल्य पूछे छे कि आनी किंमत शुं छे। त्यारे वणिक कहे छे कि त्रणे त्रण पुतळीओनी किंमत अलग अलग छे, देखावमां समान छे परंतु किंमत तो अलग छे। तो राजा एनी पाछळनुं रहस्य पूछे छे कि शा माटे त्रणे समान होवा छतां त्रणેયનું મૂલ્ય અલગ છે। ત્યારે વણિક કહે છે કે રાજા, આપના દરબારમાં તો મહાન લોકો બિરાજે છે, રાજસભાના સદસ્યો, તો પછી એમને જ પૂછી લો કે એ બુદ્ધિશાળી હોય છે તો એ જણાવશે। તો રાજાએ પોતાની રાજસભામાં બેઠેલા દરેક વિદ્વાનને કહ્યું કે આની પાછળનું રહસ્ય, આની પાછળનું તર્ક તમે જણાવો, પરંતુ દરેક વ્યક્તિ અસફળ રહ્યા, કોઈને એની પાછળનો તર્ક મળ્યો નહીં કે શા માટે આ સમાન દેખાનારી ત્રણ પુતળીઓના જુદા જુદા મૂલ્યો છે। અંતે પછી કોઈનાથી કામ થયું નહીં, એટલા માટે મંત્રીજીના શિરે આ કાર્ય જાય છે। તો રાજા હવે મંત્રીશ્રીને કહે છે કે તમારે આ ત્રણ મૂલ્યો, ત્રણ પુતળીઓના જુદા જુદા મૂલ્યોનો ભેદ શા માટે છે એ તમારે જાણીને કહેવું પડશે। તો મંત્રીજી રાજાની આજ્ઞા શિરોધાર્ય કરે છે અને ત્રણ દિવસનો વખત માંગે છે, સમય માંગે છે કે મને થોડો સમય આપો, ત્યારબાદ હું આનો જવાબ આપીશ। અને સદભાગ્યે એમના સમય મુજબ એ ત્રણે પુતળીઓના જુદા જુદા મૂલ્ય પાછળનું જે રહસ્ય છે એ જવાબ આપવામાં મંત્રીશ્રી સફળ થાય છે। તો જોવાની વાત એ છે આમાંથી ઉપદેશ શું મળે છે કે દેખાવે સમાન છે પરંતુ તેના ગુણોને આધારે તેના મૂલ્યો જુદા જુદા હતા। કયા ગુણો હતા એ તો આપણે આ પાઠ ભણીશું ત્યારે જ ખ્યાલ આવશે, પણ ઉપદેશ આપણે એટલો જાણવાનો છે કે આપણે પણ જીવનમાં ઘણી બધી વખત આવી ઘટનાઓ જોતા હોઈએ છે કે દેખીતી રીતે તો આપણને સમાન જ લાગે છે, પરંતુ તેની અંદર રહેલો ગુણ એ જુદો જુદો હોઈ શકે છે। તો ચાલો વિદ્યાર્થી મિત્રો, તમારી ટેક્સ્ટબુક લઈ લો, આપણે હવે ટ્રાન્સલેશન સાથે આ કથાને સારી રીતે સમજીએ। ખૂબ જ ઇઝી ટ્રાન્સલેશન છે જેમાં તમને કોઈ મુશ્કેલી પડવાની નથી। એકદા એકસ્યામ નૃપ સભાયામ કશ્ચિત વૈદેશિકઃ વણિક સમાગતઃ। એકદા એક વખત એકસ્યામ એક નૃપ સભાયામ, નૃપ સભા એટલે રાજાની સભા, નૃપ એટલે રાજા, કશ્ચિત કોઈ એક
वैदेशिक हो, वैदेशिक इतले विदेशी। वणिक समागत हो, वणिक वाणियो कि जे वेपार करे ते समागत, समागत आव्या। एक वक्त एक राज्यसभा में कोई एक विदेशी आव्या, विदेशी वणिक आव्या। तस्य पार्श्वे काष्ठमयः सुन्दर्यः कलात्मिकः आकारेण प्रकारेण भारेण रूपेण रागेण च समानाः तिस्रः पुत्तलिकाः आसन्। तस्य पार्श्वे, पार्श्वे इतले तेनी पासे, काष्ठमयः, काष्ठ इतले लाकड़ू, लाकड़ानी बनेली, सुंदर यह कलात्मिका हा आकारेण, सुंदर एवी कलात्मक एवी आकारेण प्रकारेण, आकार थी अने तेना प्रकार थी, भारेण, भार एटले वजन, वजन थी, रूपेण तेना रूप थी, रागेण रंग थी, च समान, रूप रंग वजन आकार सौंदर्य अने कला मुजब तो ए बद्दी समान हती। केटली? त्रिस्त्रह। पुत्तलिका इतले पुत्तडियो। भारेण वजन थी, रागेण रंग थी, मतलब के ए विदेशी वणिक पासे त्रण पुतळियो हती के जे आकार मा, कद मा, वजन मा, रंग मा, रूप मा, कलानी दृष्टिए जोवा जइए दरेक प्रकारे समान हती। राज्यसभायाम उपस्थित असौ वणिक ताहा पुत्तलिका, पुत्तलिकाः नृपं प्रदर्शयति। राज्यसभामा उपस्थित असौ ते वणिके, राज्यसभामा उपस्थित थयेला ते वणिके ताहा पुत्तलिकाः, ताहा एटले ते त्रण पुतळीओने नृपं प्रदर्शयति, राजाने बतावी। वणिके ते त्रण पुतळीओ राजाने राज्यसभामा बतावी। नृपतिः स्वकरकमलयोः गृहीत्वा ताहा पश्यति। नृपति एटले पण राजा, राजाए स्व पोताना कर कमलयो हस्तकमल थी, कर एटले हाथ, राजाए पोताना हस्तकमल थी गृहीत्वा लईने ताहा पश्यति तेने जोई। એટલે કે રાજાએ પોતાના હાથમાં એ ત્રણે ત્રણ પુતળીઓને રાખીને જોઈ। કલાત્મિકાહ તાહા નૃપતેહ મનઃ હરંતી, કલાત્મક એવી એ પુતળીઓએ નૃપતિ રાજાનું મન હરી લીધું। મતલબ કે એટલી કલાત્મક હતી એ ત્રણ પુતળીઓ કે તેને જોઈને રાજા અત્યંત ખુશ થઈ ગયા। નૃપતિહ तम वणिजं प्रशंसति स्वकीयां प्रसन्नतां च प्रकटयति। ए अतिशय कलात्मक हती एटले राजानुं मन खूब ज आनंदित थई उठ्युं। तो नृपतिः तम वणिजं प्रशंसति, नृपतिए ते वणिज, ते वणिकनी प्रशंसा करी। स्वकीयां प्रसन्नतां च प्रकटयति, अने पोतानी प्रसन्नता प्रकट करी। आ पुतळीओने जोईने राजाए वणिकनी प्रशंसा करी अने पोतानी प्रसन्नता प्रकट करी। नृपतिम प्रसन्नम दृष्ट्वा असौ वणिक ताहा क्रेतुम प्रार्थितवान। नृपतिने प्रसन्न जोईने, नृपतिम प्रसन्नम दृष्ट्वा राजाने प्रसन्न जोईने असौ वणिक ते वणिक ताहा तेमने, तेमने इतले त्रण पुतड़ियों ने क्रेतुम प्रार्थितवान,
क्रेतुम એટલે ખરીદવા માટે પ્રાર્થિતવાન પ્રાર્થના કરી. રાજા એ પુતળીઓને જોઈને અતિશય ખુશ થયા એવું વણિકે જોયું, તેથી વણિકે તે પુતળીઓને ખરીદી લેવા માટે રાજાને પ્રાર્થના કરી. વણિકે રાજાને કહ્યું કે તમને આ પુતળીઓ અતિશય ગમી ગઈ છે, તો તમે મહેરબાની કરીને ખરીદી લો. તતો નૃપતિ વણિજમ તાસામ મૂલ્યમ પૃચ્છતિ, તેથી રાજાએ તે વણિકને તેઓનું મૂલ્ય પૂછ્યું, પુતળીઓ ખરીદવા માટે તેનું મૂલ્ય પૂછ્યું કે શી કિંમત છે. તદા વણિક વદતી, ત્યારે વણિક બોલે છે, તિસૃણામ અપિ પુત્તલિકાનામ મૂલ્યમ ભિન્નમ ભિન્નમ અસ્તિ. તિસૃણામ ત્રણ, ત્રણે ત્રણ પુતળીઓનું મૂલ્ય ભિન્ન ભિન્ન છે. ત્રણે પુતળીઓનું મૂલ્ય જુદું જુદું છે. દેખાવે સમાન છે, રંગ રૂપ આકાર વજન બધી રીતે કલાની દ્રષ્ટિએ ત્રણ પુતળીઓ સમાન છે, પરંતુ ત્રણેયનું મૂલ્ય ભિન્ન ભિન્ન છે. એકસ્યાહ રૂપ્યક માત્રમ અન્યસ્યાહ ચ સહસ્ત્ર રૂપ્યક માત્રમ અસ્તિ. એક પુતળીનું મૂલ્ય શું છે? રૂપ્યકમ માત્રમ, માત્ર રૂપિયો, એક રૂપિયો. અન્યસ્યાહ બીજીનું મૂલ્ય શું છે? સહસ્ત્ર રૂપ્યકમ માત્ર, 1000 રૂપિયા માત્ર. તૃતીયા એકા પુત્તલિકા લક્ષ્ય રૂપ્યકમ મૂલ્યમ દધાતિતિ, ત્રીજી પુત્તળીનું મૂલ્ય લક્ષ્ય રૂપ્યકમ લાખ રૂપિયા છે. આ રહસ્ય હતું કે ત્રણેય પુત્તળીઓનું મૂલ્ય જુદું જુદું છે, પણ કેટલું જુદું? એક પુત્તળીનું મૂલ્ય માત્ર 1 રૂપિયો છે, બીજી પુત્તળીનું મૂલ્ય માત્ર 1000 રૂપિયો છે, જ્યારે ત્રીજી પુત્તળીનું મૂલ્ય 1 લાખ રૂપિયા છે. એક રૂપિયો, 1000 રૂપિયા અને 1 લાખ રૂપિયા, આમ ત્રણેય પુતળીઓનું મૂલ્ય જુદું જુદું હતું. નૃપતિ સાશ્ચર્યમ વણિજે કથયતી, આ સાંભળીને રાજાને આશ્ચર્ય થયું, તો રાજાએ આશ્ચર્ય સાથે, સાશ્ચર્યમ આશ્ચર્ય સાથે વણિકને કહ્યું, ભોહ વણિક કથમ તાવત સમાનાનં પુત્તલિકાનામ મૂલ્યમ એતાવત ભિન્નમ ભિન્નમ અસ્તિતિ. આશ્ચર્ય સાથે રાજાએ વણિકને પૂછ્યું કે હે વણિક, ભોહો વણિક, હે વણિક, કથમ, શા માટે તાવત સમાનાનામ પુત્તલિકાનામ, તારી સમાન પુતળીઓનું મૂલ્યમ મૂલ્ય એતાવત આટલું ભિન્ન ભિન્ન છે? શા માટે તારી આ ત્રણ સમાન પુતળીઓનું મૂલ્ય આટલું ભિન્ન ભિન્ન જુદું જુદું છે? તારી આ ત્રણેય સમાન પુતળીઓનું મૂલ્ય શા માટે આટલું બધું જુદું જુદું છે? વણિક અવદત, વણિકે કહ્યું, અયિ નૃપ, હે રાજા, ભવતઃ રાજસભાયામ અત્ર બહવઃ વિદ્વાંસઃ વિચક્ષણાઃ પુરુષાઃ વિરાજન્તે. વણિક પણ ચતુર હતા, તેથી વણિકે રાજાને શું કહ્યું કે હે રાજા, તમારી રાજસભામાં, ભવતઃ તમારી રાજસભામાં અહીં બહવઃ ઘણા, બહુ, વિદ્વાંસઃ વિદ્વાન લોકો,
विचक्षणः बुद्धिशाळी पुरुषः पुरुषो विराजन्ते बेसेला छे। तमारी राज्यसभामां अहीं घणा बुद्धिशाळी अने विद्वान लोको विद्वान पुरुषो बेसेला छे। ते एताहा पुत्तलिकाहा परीक्ष्य तासाम मूल्यभेदं तस्य च कारणं विज्ञापयितुम् अर्हन्ति। तेवो कोण राज्यसभामां बिराजेला विद्वान पुरुषो अने बुद्धिशाळी पुरुषो तेवो एताहा पुत्तलिकाहा तेवो आ पुतळीओनुं परीक्ष्य तासाम परीक्षण करीने तासाम मूल्यभेदं तेओनो मूल्यभेद तस्य च कारणम अने तेनु कारण विज्ञापयितुम अर्हन्ति जणाववा माटे समर्थ छे। विज्ञापयितुम एटले जणाववू। अर्हन्ति समर्थ छे मतलब के तमारी राज्यसभा में जे विद्वान बुद्धिशाळी पुरुषों बिराजेला छे तेवो आ पुतळीओनो मूल्यभेद नु कारण जणाववा माटे समर्थ छे। ए लोको जणावी देशे एमने ज पूछो एवो वणिकनो कहेवानो मतलब हतो। अतः तान एव राज्यसभा सदस्यान एतत पृच्छुतु इति आथी तेमना विषे राज्यसभाना सभ्योने पूछो। एटले वणिके कह्युं के तमारी राज्यसभामां तो विद्वान अने बुद्धिशाळी पुरुषो छे जे आ त्रण पुतळीओना मूल्यनो भेद जणाववा माटे समर्थ छे तेथी आना विषे तमे राज्यसभाना सभ्योने ज पूछो। नृपः उपस्थितेभ्यः राज्यसभा सदस्येभ्यः पुत्तलिकानां मूल्यं तत्र च कारणं विज्ञापयितुं निवेदितवान्। तेथी राजाए उपस्थितेभ्य उपस्थित रहेला राज्यसभा सदस्येभ्य राज्यसभाना सदस्योने पुत्तलिकानां मूल्यं पुतळीओनुं मूल्य तत्र च कारणं अने तेनी पाछळनुं कारण विज्ञापयितुं जणाववा माटे निवेदितवान् निवेदन कर्युं। वणिके जे त्रण मूल्य कह्या हता पुतळीओना के एक पुतळीओनुं मूल्य छे एक रुपियो बीजानुं मूल्य छे एक हज़ार रुपियो अने त्रीजानुं छे एक लाख रुपियो। एने एवुं नहोतुं जणायुं के कई पुतळीनुं मूल्य एक रुपियो छे कई पुतळीनुं एक हज़ार छे अने कई पुतळीनुं मूल्य एक लाख छे। એટલે એ પણ જાણવાનું હતું કે કઈ પુતળીનું મૂલ્ય કયું છે અને એની પાછળનું કારણ પણ કે જો આ પુતળીનું મૂલ્ય એક રૂપિયો હોય તો એની પાછળનું કારણ શું, બીજી પુતળીનું મૂલ્ય એક લાખ રૂપિયો છે તો એની પાછળનું કારણ શું। તો આવું રાજાએ રાજ્યસભામાં ઉપસ્થિત એવા દરેક રાજ્યસભ્યોને પુતળીઓનું મૂલ્ય તથા તેનું કારણ જણાવવા માટે નિવેદન કર્યું। नृपस्य निवेदनम् अनुसरन्तः बहवो विचक्षणाः समागत्य पुत्तलिकानां मूल्यभेदं तत्र च कारणं ज्ञातुं प्रयत्नं कृतवन्तः परं कोऽपि तत्र सफलो नाभवत्। राजाना निवेदनने अनुसरीने घणा बधा बुद्धिशाळी लोकोए आवीने पुतळीओनो मूल्यभेद तथा तेनो कारण जाणवाना प्रयत्नों कर्या परंतु तेमाथी कोई ज सफल थयू नहीं। बधा राज्यसभाना सदस्योए ट्राय करी जोया पण कोईने सफलता मळी नहीं। बहवो एटले के घणा बधा समागत्य
આવીને જ્ઞાતું જાણવાનો પ્રયત્ન કૃતવંતઃ કર્યો. બધા જ રાજસભ્યોએ આવીને મૂલ્ય આ ત્રણ પુતળીઓનું મૂલ્ય અને મૂલ્યભેદનું કારણ જાણવાનો પ્રયત્ન કર્યો, પરંતુ કોઈ જ સફળ થયું નહીં. મતલબ કે કોઈને પણ આની પાછળનું રહસ્ય ખ્યાલ આવ્યો નહીં. તતો અસૌ નૃપઃ તત્કાર્યં મંત્રીને સમર્પિતવાન. રાજસભાના સદસ્યોમાંથી કોઈ સફળ ન થયું, આથી રાજાએ તે કાર્ય મંત્રીને સમર્પિત કર્યું, મંત્રીને સોંપી દીધું. તતો અસૌ તેથી તે નૃપઃ રાજાએ તત્કાર્યં તે કાર્યને મંત્રીને સમર્પિતવાન સમર્પિત કર્યું. ચતુરઃ મંત્રી ઉત્થાય, ચતુર મંત્રી ઉત્થાય એટલે કહ્યું, ચતુર મંત્રીએ કહ્યું, દિન ત્રયાનંતરમ મહમ, દિન ત્રયાનંતરમ મહમ, ત્રણ દિવસના અંતર પછી હું. એતત વિજ્ઞાય, એતત એટલે આના વિશે, વિજ્ઞાય જાણીને, ભવતે જાણી લઈશ, પછી નિવેદયિષ્યામિતિ અને પછી હું નિવેદન કરીશ, પછી હું જણાવીશ. એટલે કે આ વિષયનો જે ભેદ છે અને તેનું કારણ છે એ હું ત્રણ દિવસના અંતર પછી જાણીશ અને પછી તમને જણાવીશ. નૃપાય સવિનયમ અકથયત, એવું એમણે રાજાને વિનય સાથે કહ્યું, સવિનય જણાવ્યું. એટલે મંત્રીશ્રીએ પણ રાજાને સવિનય કહ્યું કે આ ત્રણ પુતળીઓના મૂલ્યનું ભેદ છે, તેનું કારણ એ હું ત્રણ દિવસ પછી જાણીશ અને તમને જણાવીશ. નૃપઃ તથાસ્તુ ઇતિ કથયિત્વા રાજસભાં વિસર્જિતવાન. રાજાએ તથાસ્તુ એમ કહ્યું અને પછી રાજસભાને વિસર્જિત કરી, રાજસભાને ફ્રી કરી. મતલબ કે રાજસભાના સદસ્યો કોઈ પણ આ પુતળીઓના મૂલ્ય જાણી શક્યા નહીં અને મૂલ્ય પાછળ મૂલ્યભેદનું જે કારણ હતું તે પણ જાણી શક્યા નહીં. તેથી મંત્રી ચતુર છે એમ માનીને રાજાએ મંત્રીને નિવેદન કર્યું કે તમે આ પુતળીઓનું મૂલ્ય જાણો અને તેની પાછળનું કારણ જાણો. મંત્રી પોતે ચતુર હતા તેથી તેમણે સમય માગી લીધો કે હાલને હાલ કદાચ હું જણાવી શકું એમ નથી, તેથી મને ત્રણ દિવસનો સમય આપો. ત્રણ દિવસના અંતરમાં હું જાણી લઈશ અને પછી તમને જણાવીશ, એવું મંત્રી રાજાને વિનય સાથે કહ્યું અને રાજાએ તથાસ્તુ કહ્યું. મતલબ કે ઓકે, તમારે ત્રણ દિવસનો સમય જોઈએ છે, ત્રણ દિવસને બાદ તમે જણાવી શકો છો. અને આમ કહ્યા બાદ રાજાએ રાજસભાનું વિસર્જન કર્યું. તો હવે મિત્રો, આપણે પણ આ સ્ટોરી આટલે સુધી રાખીએ છીએ. તમે તમારી રીતે વિચારણા કરજો. મંત્રીશ્રી પણ આની પાછળ વિચારણા કરવાના છે. ત્રણ દિવસ બાદ મંત્રીશ્રીએ આપણને જણાવશે રાજસભામાં. આપણે પણ હવે મંત્રીશ્રી શું જણાવે છે એ નેક્સ્ટ લેક્ચરમાં ભણીશું. ત્યાં સુધી તમારી જાતે વિચાર કરજો. થેન્ક યુ.